नमस्कार विद्यार्थी मित्रों, धोरण सात सामाजिक विज्ञान पाठ आठ 18मी सदीना राजकीय शासकों आ पाठनी अंदर 18मी सदीनी अंदर कया कया राजकीय शासकों से ये अपना देश नी उपर शासन करता था एना विषे आपणे माहिती मेळवीशुं। एनी अंदर आपणे मुगल वंशना शासकों, बंगालनी अंदर कया कया शासकों शासक करता था ते, पछी राजपूत शासन, शीख साम्राज्य अने मराठा साम्राज्य अथवा मराठा शासकों विषे से ए पाठनी अंदर आजे आपणे अभ्यास करीशुं। जोईए 18मी सदीना राजकीय शासकों। ईस्वीसन भारत में 18मी सदी अनेक राजकीय उथलपाथल वाली थी। 1707 में औरंगजेबना मृत्यु पछी भारत नाना नाना राज्यों में वेसाई गयु हतु, जेनो आपणे अभ्यास कर्यो। अगर आपणे आगळना पाठ में अभ्यास कर्यो के भाई 1707 अंदर औरंगजेबनु मृत्यु थयु, एटले 18मी सदी पछी 1707 औरंगजेबनु मृत्यु थता भारत से ये अनेक नाना मोटा राज्योनी अंदर नाना मोटा रजवाड़ाओनी अंदर वहसाई गयु हतु। घणा बधा नवा वंशो से एनो उद्भव थयो, दरेक नाना नाना प्रदेशोनी अंदर दरेक वंश से ए पोतपोतानु शासन से ए सलावता हता। अहींया आपणे जोईए तो प्रथम से मुगल वंशना अंतिम शासकों। आपणे आगळ जोयुं हतुं के भाई मुगल वंश से एने दिल्लीनी गादी उपर शासन करेलू अने एनो अंतिम शासक औरंगजेबना अवसान पछी मुगल गादी पर बहादुर शाह नामनो सुल्तान आव्यो। के भाई औरंगजेबनुं अवसान थयुं त्यार पछी मुगल राजा अथवा मुगल वंशनो शासक बहादुर शाह से ये बहादुर शाह नामनो सुल्तान से ये दिल्लीनी गादी पर आव्यो। तेणे राजपूत अने मराठा राज्यों साथे शांतिभर्या संबंधों बनाव्या, जो के मराठाओ वच्चे वारसा विग्रह पण करावियो। के भाई बहादुर शाह जफर से अथवा बहादुर शाह नामनो सुल्तान से एणे राजपूत अने मराठा राज्यों वच्चे खूब ज एनी साथे शांतिभर्या संबंधों से ये बनाव्या हता, परंतु मराठाओनी वच्चे अंदरोअंदर आ बहादुर शाहे वारसा विग्रह पण करावियो हतो। एटले के वारसा माटे राज्य मेळवा माटे अंदरोअंदरना झगड़ाओ पण करावेला हता। तेना समयमां गुरु गोविंदसिंहना मृत्यु बाद शीख सरदार बंदा बहादुरे मुगल साम्राज्य सामे विद्रोह कर्यो। बहादुर शाहना समयमां गुरु गोविंदसिंहनुं मृत्यु थयुं, त्यारबाद शीखोना सरदार एवा बंदा बहादुरे मुगल साम्राज्य सामे बहादुर शाह जफर सामे विद्रोह कर्यो हतो, एटले के एनो विरोध कर्यो हतो। बहादुर शाहनुं ईस्वीसन 1712 अवसान थता सहंदर शाह गादी पर आव्यो। बहादुर शाह 1712 अंदर अवसान पाम्यो, त्यारबाद जहांदर शाह गादी पर आव्यो। ईस्वीसन 1713 ज तेने उठलावीने फरुख सियर गादी पर बैठो। के भाई 1712 बहादुर शाह नुं अवसान थयुं तो जहांदर शाह गादी पर आव्यो, अने 1713 ज एक वर्ष पछी ज तेने जहांदर शाह ने उठलावी अने फरुख सियर ए गादी पर आव्यो। आ समय सैयद बंधुओ तरीके ओळखाता बे भाईओ साम्राज्यमां घणुं वर्चस्व धरावता हता। के भाई आ समय सैयद बंधुओ तरीके ओळखाता बे भाईओ आ साम्राज्यनी अंदर घणुं वर्चस्व धरावता હતા। તેમણે ફરુખ સિયરની ગાદી પરથી ઉઠાડી મોહમ્મદ શાહને બાદશાહ બનાવ્યો હતો। કે ભાઈ આ સૈયદ બંધુઓ છે એણે ફરુખ સિયરને એની ગાદી ઉપરથી ઉઠલાવી દીધો, ગાદી ઉપરથી જતો કર્યો અને તેની જગ્યાએ મોહમ્મદ શાહને બાદશાહ નવો બનાવ્યો, એટલે કે નવો રાજા બનાવ્યો। તેણે લાંબા સમય શાસન કર્યું, તેના સમયમાં 1739 ઈરાનના નાદિર શાહનું ભારત પર આક્રમણ થયું। મોહમ્મદ શાહે લાંબો સમય સુધી શાસન કર્યું,
અને તેના એટલે કે મોહમ્મદ શાહના સમયમાં 1739માં ઈરાનના નાદિર શાહે ભારત ઉપર આક્રમણ કર્યું હતું, જેણે મુઘલ સામ્રાજ્યને મોટો ફટકો માર્યો હતો કે ભાઈ નાદિર શાહનું ભારત પરનું આક્રમણ છે એ મુઘલ સામ્રાજ્ય માટે એક મોટો ફટકો હતો. 1759માં ગાદી પર આવેલ શાહ આલમ બીજાને અંગ્રેજોએ બક્સરના યુદ્ધમાં હરાવી કંપનીનો પેન્શનર બનાવી દીધો. કે ભાઈ 1759માં શાહ આલમ બીજાએ જે અંગ્રેજોએ બક્સરના યુદ્ધની અંદર શાહ આલમ બીજાને હરાવી અને કંપનીનો પેન્શનર એટલે કે કંપનીનો નોકર બનાવી દીધો. અંગ્રેજો તેને પગાર અથવા કંઈ પૈસા કે કંઈ આપે અને તે પોતે છે એ કામ કરતો હતો. ત્યાર પછીનો આગળનો પ્રદેશ છે બંગાળ. મુર્શિદ કુલી ખા અને અલી વર્દી ખાએ બંગાળમાં સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી હતી. કે ભાઈ બંને શાસકો મુર્શિદ કુલી ખા અને અલી વર્દી ખાએ બંગાળની અંદર એક સ્વતંત્ર રાજ્ય પોતાનું છે એની સ્થાપના કરી હતી. ઈસવીસન 1757માં સિરાજ ઉદ દોલા બંગાળનો નવાબ બન્યો. ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બંગાળના નવાબ વચ્ચે 1757માં પ્લાસીનું યુદ્ધ થયું. કે ભાઈ 1757ની અંદર સિરાજ ઉદ દોલા છે એ બંગાળનો નવો નવાબ બન્યો અને ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બંગાળના નવાબ એટલે કે સિરાજ ઉદ દોલા વચ્ચે 1757માં પ્લાસીના મેદાનમાં યુદ્ધ થયું, જે પ્લાસીના યુદ્ધ તરીકે ઓળખાય છે. આ યુદ્ધની જીતથી બંગાળમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન સ્થપાયું અને નવાબના શાસનનો અંત આવ્યો. કે ભાઈ આ પ્લાસીના યુદ્ધથી બંગાળમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એનું શાસન સ્થપાયું અને બંગાળની અંદર નવાબનો શાસનનો અંત આવ્યો. એટલે કે સિરાજ ઉદ દોલા આ પ્લાસીના યુદ્ધમાં હારી ગયો એટલે તેનું શાસન છે એ સમાપ્ત થયું અને ત્યારથી બંગાળમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન છે એ શરૂ થયું. આગળ જોઈએ, આગળનો મુદ્દો છે રાજપૂત શાસન. ભારતની અંદર રાજપૂત શાસન કઈ રીતે શરૂ થયું? મુઘલ સામ્રાજ્યના પતન બાદ રાજસ્થાનમાં જયપુર સૌથી શક્તિશાળી રાજ્ય હતું. કે ભાઈ મુઘલ સામ્રાજ્યનું પતન થયું ત્યારબાદ રાજસ્થાનમાં જયપુરની અંદર સૌથી શક્તિશાળી રાજ્ય હોય તો એ રાજપૂતોનું હતું. રાજા સવાઈ જયસિંહે કુશાગ્ર રાજનેતા, સુધારક, કાયદાવિદ અને વિજ્ઞાન પ્રેમી હતા. કે ભાઈ જયપુરના રાજા સવાઈ જયસિંહ એક કુશાગ્ર એટલે કે સર્વની અંદર એકાગ્રતા ધરાવતા હોય તેવા રાજનેતા, એક સુધારક, રાજ્યની અંદર નવા નવા સુધારા કરનાર, કાયદાવિદ, કાયદાઓના જાણકાર અને વિજ્ઞાન પ્રત્યે પ્રેમ દર્શાવનારા હતા. તેમણે જયપુર શહેરની સ્થાપના કરી હતી. રાજા સવાઈ જયસિંહે જયપુર શહેરની સ્થાપના કરી હતી. તેઓ મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળાઓની સ્થાપના કરી હતી. કે ભાઈ જયસિંહ સારા એવા વિજ્ઞાન પ્રેમી, કાયદાવિદ અને સુધારકની સાથે સાથે ખગોળશાસ્ત્રી પણ હતા, જેણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરાની અંદર વેધશાળાઓની પણ સ્થાપના કરી હતી. અન્ય રાજપૂત રાજ્યોમાં જોધપુર, બિકાનેર, કોટા, મેવાડ, બુંદી અને સિરોહી અગત્યના હતા. અન્ય રાજ્યોની વાત કરીએ તો અન્ય રાજપૂત રાજ્યોમાં જોધપુર, બિકાનેર, કોટા, મેવાડ, બંદીપુર અને સિરોહી આ અગત્યના રાજ્યો છે એ હતા. રાજપૂત રાજાઓ વિશે આગળ પણ આપણે મિત્રો ભણી ગયા છે કે ભાઈ ખૂબ જ શક્તિશાળી, એના ગુણો કે એના વિશિષ્ટ લક્ષણોની વાત કરીએ તો યુદ્ધમાં કદી પાસીપાની ન કરનાર, આવા ઘણા બધા દગો ન કરનાર, કાયદાના જાણકાર અથવા અન્યાય ન કરનાર, સર્વ લોકોને સમાન ગણનાર, આવા ઘણા બધા એના લક્ષણો છે એ હતા. આગળનું સામ્રાજ્ય છે શીખ સામ્રાજ્ય. શીખ સામ્રાજ્ય વિશે જોઈએ. ગુરુ નાનકે 15મી સદીમાં શીખ ધર્મની સ્થાપના કરી હતી. કે ભાઈ શીખ સામ્રાજ્યની વાત કરીએ તો ગુરુ નાનક છે
એણે 15મી સદીની અંદર શીખ ધર્મની છે એ સ્થાપના કરી. શીખ ધર્મ ગુરુ પરંપરા સાથે સંકળાયેલ છે કે ભાઈ શીખ ધર્મની અંદર ગુરુ પરંપરા છે એ જોવા મળે છે. એટલે કે શીખ ધર્મ છે ગુરુ પરંપરાની સાથે જોડાયેલો ધર્મ છે, જેમાં 10 ગુરુઓ થયા કે જેની અંદર એક પછી એક એમ 10 ગુરુઓ છે એ થયા. અને 10મા ગુરુ ગોવિંદસિંહે શીખોને એકતાના તાતણે બાંધી શીખ રાજ્યની સ્થાપના કરી. એના છેલ્લા અને 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહે સમગ્ર શીખોને એકતાના તાતણે બાંધી અને એક અલગ પોતાના શીખ રાજ્યની છે એ સ્થાપના કરી. ગુરુ ગોવિંદસિંહ પછી બંદા બહાદુરે મુઘલ સામ્રાજ્ય વિરુદ્ધ ભયંકર વિદ્રોહ કર્યો. ગુરુ ગોવિંદસિંહ પછી આગળના શીખ સામ્રાજ્યના રાજા બંદા બહાદુરે મુઘલ સામ્રાજ્યની સામે ભયંકર વિદ્રોહ કર્યો, એનો વિરોધ કર્યો મુઘલ સામ્રાજ્યનો, જેમાં શીખો 12 સમૂહમાં વિભાજિત હતા. શીખ સામ્રાજ્યની વાત કરીએ તો શીખ સામ્રાજ્યની અંદર શીખો છે એ 12 અલગ અલગ સમૂહોની અંદર અલગ અલગ વિભાજિત એટલે વહેંચાયેલા હતા, જેમાંનો એક સમૂહ શુકર સકિયાના શક્તિશાળી નેતા રણજીતસિંહે શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો હતો. કે ભાઈ 12 સમૂહોમાંના એક સમૂહ શુકર સકિયાના શક્તિશાળી નેતા રણજીતસિંહે સમગ્ર એક પોતાના શીખ સામ્રાજ્યનો છે એ વિકાસ કર્યો હતો. 12 સમૂહોમાંનો એક સમૂહ શુકર સકિયા એના શક્તિશાળી રાજા અથવા નેતા રણજીતસિંહે શીખ સામ્રાજ્યનો આગળ વિકાસ કર્યો હતો. તેમણે લાહોર અને અમૃતસર પર વિજય મેળવ્યો. તેમણે કાશ્મીર, પેશાવર અને મુલતાનનો વિજય કરી શીખ સામ્રાજ્યનો વિશાળ વિસ્તાર ઊભો કર્યો હતો. કે ભાઈ રણજીતસિંહે લાહોર અને અમૃતસર પર આક્રમણ કરી યુદ્ધ કરી તેની સાથે અને તેની પર વિજય મેળવ્યો હતો. આ ઉપરાંત કાશ્મીર, પેશાવર અને મુલતાનનો પર આક્રમણ કરી અને તેમાં પણ તેને વિજય મેળવ્યો અને પોતાનો શીખ સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેમના લશ્કરમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકો હતા. કે ભાઈ અમૃત રણજીતસિંહની વાત કરીએ તો રણજીતસિંહની લશ્કરની અંદર યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકો હતા. આ સૈનિકો અથવા સેનાપતિઓના માર્ગદર્શનની છે સમગ્ર સૈન્ય છે એ કામ કરતું હતું. ત્યારે અમૃતસરની અંદર અથવા શીખ સામ્રાજ્યના સૌથી શક્તિશાળી રાજા છે એને માનવામાં આવતા હતા. લાહોરમાં તેમણે તોપ બનાવવાનું કારખાનું સ્થાપ્યું હતું. તેઓ ધાર્મિક રીતે ઉદાર હતા. કે ભાઈ રણજીતસિંહની વાત કરીએ તો રણજીતસિંહે લાહોરની અંદર યુદ્ધમાં તોપ વપરાય અથવા તોપ બનાવવા માટેનું કારખાનું છે એ સ્થાપ્યું હતું, જેથી કરી યુદ્ધમાં તેઓ તોપનો ઉપયોગ કરી શકે. તેઓ ધાર્મિક રીતે ઉદાર હતા. ધાર્મિક રીતે તેઓ ઉદાર હતા એટલે કે ધર્મની પ્રત્યે તેઓની ઉદારતા છે એ જોવા મળતી હતી. જોકે તેમના મૃત્યુ બાદ અંગ્રેજોએ 1849માં શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધું. કે ભાઈ રણજીતસિંહના મૃત્યુ પછી 1849માં શીખ સામ્રાજ્યને છે એ અંગ્રેજોએ બ્રિટિશ સામ્રાજ્યની અંદર ભેળવી દીધું. એટલે કે શીખો વચ્ચે અંદરોઅંદર ઝઘડા કરાવી સામ્રાજ્યને અલગ અલગ ફાટવામાં વહેંચી નાખ્યું અને પાછળ કોઈ એવો શક્તિશાળી કોઈ નેતા નહોતો કે જે આખા શીખ સામ્રાજ્યને એકત્ર કરી અને શાસન કરી શકે. અંગ્રેજોએ આનો લાભ લઈ અને સમગ્ર શીખ સામ્રાજ્યને છે એ બ્રિટિશ સામ્રાજ્યની અંદર ભેળવી દીધું. મરાઠા સામ્રાજ્ય આગળનું સામ્રાજ્ય છે. 17મી સદીના મહાન શાસકોમાં છત્રપતિ શિવાજી અગ્રસ્થાને છે. કે ભાઈ 17મી સદીની અંદર જે કંઈ મહાન શાસકો હતા એની અંદર છત્રપતિ શિવાજી પણ છે, એનું નામ ઉસે સ્ટોસ ઉપર છે. બીજાપુરના સુલતાન, મુઘલ સામ્રાજ્ય, ઔરંગઝેબ, પોર્ટુગીઝો વગેરેને હંફાવીને શિવાજીએ એક સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કર્યું હતું. કે ભાઈ છત્રપતિ શિવાજી છે એને બીજાપુરના સુલતાનો, મુઘલ સામ્રાજ્ય સમ્રાટ રાજા ઔરંગઝેબ અને પોર્ટુગીઝોને યુદ્ધમાં હાર આપી એને હંફાવી અને પોતે એક સ્વતંત્ર રાજ્યનું છે એ પોતાનું નિર્માણ કર્યું હતું. છત્રપતિ શિવાજી મહારાજના નેતૃત્વ હેઠળ મરાઠાઓએ દખણમાં એટલે કે દક્ષિણમાં સાપામાર યુદ્ધ પદ્ધતિ અપનાવી હતી. કે ભાઈ છત્રપતિ શિવાજીના નેતૃત્વની છે એની આગેવાનીની છે મરાઠાઓએ દખણમાં, દખણ એટલે કે
दक्षिण भारतनी अंदर सापामार नामनी युद्ध पद्धति से ये अपनावी अने युद्ध करता हता। आ सापामार पद्धति एटले कोईपण राज्य पर अचानक राजा ने कोईपण राज्यना राजा ने खबर पण न होय ई रीते अचानक एनी उपर से ये आक्रमण करूँ अने एनी साथे युद्ध करी अने पोतेनुं राज्य से जीती लेवुं। अचानक सापा मारवानी पद्धति युद्ध पद्धति एने सापामार युद्ध पद्धति कहेवाय से। आवी पद्धति से ये छत्रपति शिवाजी नेतृत्वनी से मराठाओए अपनावी हती। तेमणे स्वतंत्र राज्य माटे कुशल कार्यश्रम अने प्रजाहितकारी शासनतंत्रनी स्थापना करी हती। शिवाजीए पोतानुं स्वतंत्र राज्य रहे एना माटे एने कुशल कार्यश्रम अने प्रजाओनुं हित थाय एवुं प्रजाओनुं भलुं थाय एना माटे एक शासनतंत्रनी स्थापना करी हती। आ सिद्धिओनी साथे शिवाजीनुं उच्च चरित्र अने उदार नीतिओ पण सामेल हती। आनी साथे साथे तेणे प्रजाओना हित माटे एक शासनतंत्र सरस मजानी शासनतंत्रनी तो स्थापना करी थी। पण मित्रो शिवाजीनुं चरित्र अने उदार नीति पण छे ए तेमां सामेल थयेली हती। एटले के उच्च चरित्र अने बधाओ प्रत्ये उदारतानी भावना एनी जोवा मळती हती। छत्रपति शिवाजी बाद शिवाजीना पौत्र शाहू ने औरंगजेबे कैद कर्यो हतो। हवे छत्रपति शिवाजी बाद शिवाजीना पौत्र एने शाहू ने औरंगजेबे कैद कर्यो हतो। ईस्वीसन 1707 बाद शाहू छूटता तेमना काकी ताराबाई वच्चे वारसा विग्रह फाटी निकळ्यो हतो के भाई शिवाजीनुं मृत्यु थयुं त्यारबाद तेमनो पौत्र शाहू से एने औरंगजेबे कैद कर्यो अने 1707 अंदर शाहू औरंगजेबना कैदमांथी छूट्यो त्यारे तेमना काकी ताराबाई वच्चे अने शाहू वच्चे वारसा विग्रह फाटी निकळ्यो हतो। बंने वच्चे રાજ્યની ગાદી માટે ઝઘડા થતા હતા। શાહુ સાથે સંકળાયેલ પેશવા બાલાજી વિશ્વનાથે શાહુને વિજય અપાવ્યો હતો કે ભાઈ શાહુની સાથે સંકળાયેલા પેશવા બાલાજી વિશ્વનાથે તેમની કાકી તારાબાઈ સામે શાહુને વિજય અપાવ્યો હતો, એની જીત કરાવી હતી। તેમના સમયથી મરાઠા રાજ્યમાં પેશવા પ્રથાની શરૂઆત થઈ। ત્યાર પછી શાહુના સમયથી મરાઠા રાજ્યની અંદર પેશવા પ્રથાની શરૂઆત થઈ। બાલાજી વિશ્વનાથ પ્રથમ પેશવા હતા, તેમણે મરાઠા રાજ્યનો વિકાસ કરી તમામ સત્તા પોતાના હાથમાં લઈ લીધી કે ભાઈ બાલાજી વિશ્વનાથ પ્રથમ પોતે પેશવા હતા અને તેમણે મરાઠા રાજ્યનો વિકાસ કર્યો અને પછી તમામ મરાઠા સત્તાઓ છે એ પોતાના હાથમાં લઈ લીધી। મિત્રો અહીંયા છત્રપતિ શિવાજીનો ફોટો છે એ દર્શાવવામાં આવ્યો છે અને અહીંયા બાલાજી વિશ્વનાથનો ફોટો છે એ દર્શાવવામાં આવ્યો છે। ઈસવીસન 1720 તેમનું અવસાન થતાં તેમના પુત્ર બાજીરાવ પહેલો પેશવા બન્યા હતા। પેશવા એટલે રાજા। 1720 અંદર બાલાજી વિશ્વનાથનું અવસાન થયું ત્યાર પછી તેમનો પુત્ર બાજીરાવ પહેલો પેશવા બન્યા હતા। તેઓ કુશળ યોદ્ધા અને ચતુર રાજનીતિજ્ઞ હતા। આ બાજીરાવ પહેલો છે એ કુશળ યોદ્ધા અને સાથે સાથે એક ચતુર હોશિયાર રાજનીતિજ્ઞ એટલે કે રાજનીતિ જાણનાર માણસ હતો। તેમણે ઘણા મુઘલ વિસ્તારો મરાઠા સામ્રાજ્યમાં પેળવી દીધા હતા। તેમણે મુઘલોની સાથે યુદ્ધ કરી અને મુઘલોના ઘણા બધા પ્રદેશો ઘણા બધા વિસ્તારો છે એ જીતી અને મરાઠા સામ્રાજ્યની ત્યાં સ્થાપના કરી હતી એટલે કે મરાઠા સામ્રાજ્યમાં પેળવી દીધા હતા। મરાઠા રાજ્યનો વિકાસ કર્યો, તેમણે માળવા ગુજરાત બુંદેલખંડ પણ જીતી લીધા હતા। આ રીતે તેમણે ઘણા બધા પ્રદેશો મુઘલોના હાથમાંથી લઈ જીતી અને મરાઠા રાજ્યની અંદર ભેળવી દીધા અને મરાઠા રાજ્યનો વિકાસ કર્યો। આ ઉપરાંત તેમણે માળવા ગુજરાત અને બુંદેલખંડ જેવા પ્રદેશો છે એ પણ મરાઠાઓ સાથે યુદ્ધ કરી અને જીતી લીધા અને ત્યાં મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી। એટલું જ નહીં, તેમણે હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો હતો। એટલું જ નહીં, આ ઉપરાંત તેમણે હૈદરાબાદના નિઝામ સાથે યુદ્ધ કરી, નિઝામને યુદ્ધમાં હરાવી અને નિઝામનું રાજ્ય હૈદરાબાદ છે એ પણ તેણે છે એ લઈ લીધું હતું અને ત્યાં પણ મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી હતી। તેમણે મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં પરિવર્તિત કરી દીધું હતું। એ સમયે તેણે મહારાષ્ટ્રને છે એક મહાન મરાઠા સામ્રાજ્યમાં છે એ પરિવર્તન કર્યું હતું અથવા પરિવર્તિત કરી દીધું હતું। તેમણે 1740 તેમના અવસાન બાદ તેમના પુત્ર બાલાજી બાજીરાવ પેશવા બન્યા
હતા તેમણે બંગાળથી લઈને મૈસૂર સુધીના વિજયો પ્રાપ્ત કર્યા હતા. કે ભાઈ 1740ની અંદર તેમનું અવસાન થયું, ત્યારબાદ તેમનો પુત્ર બાલાજી બાજીરાવ પેશવા એ બન્યો અને તેણે બાલાજીએ બંગાળથી લઈ અને મૈસૂર સુધીના પોતાના વિજયો છે એ પ્રાપ્ત કર્યા હતા. એટલે કે એ પ્રદેશો છે એની પર મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી હતી. ઈસવીસન 1761માં ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલીએ ભારત પર આક્રમણ કર્યું. મરાઠાઓ અને અબ્દાલી વચ્ચે પાણીપતનું ત્રીજું યુદ્ધ થયું હતું. કે ભાઈ 1761માં ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલીએ ભારત પર આક્રમણ કર્યું, જ્યારે ભારતની અંદર મરાઠાઓનું શાસન હતું. આના કારણે મરાઠાઓ અને અબ્દાલી વચ્ચે પાણીપતનું ત્રીજું યુદ્ધ થયું, જેમાં મરાઠા રાજ્યની કાર થઈ, જેની અંદર અબ્દાલી અને મરાઠાઓના યુદ્ધ વચ્ચે પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓ એ હારી ગયા અને અબ્દાલી જીતી ગયા. હારના સમાચાર મળતા આઘાતથી બાલાજી બાજીરાવનું અવસાન થયું. આ યુદ્ધે મરાઠાઓને નિર્બળ બનાવ્યા, પરિણામે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો. કે ભાઈ પાણીપતનું ત્રીજું યુદ્ધ જે મરાઠાઓ અને અબ્દાલી વચ્ચે થયું હતું એની અંદર મરાઠાઓને હાર થયા યુદ્ધની અંદર. આ હારના સમાચાર બાલાજી બાજીરાવને મળ્યા તો એણે આઘાત લાગ્યો, આઘાતના કારણે તેમનું અવસાન થયું. અને ત્યાર પછી કોઈ કુશળ એવો શાસક નહોતો કે જે મરાઠાઓનું નેતૃત્વ કરી શકે, એના કારણે મરાઠાઓ છે આ યુદ્ધમાં નિર્બળ બન્યા. આ પાણીપતનું ત્રીજું યુદ્ધ છે એણે મરાઠાઓને નિર્બળ બનાવ્યા અને તેના કારણે ત્યાર પછી પરિણામે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો અને મરાઠા સત્તાનો અંત થયો. ની અંદર આપણે મુઘલ સત્તાનો અથવા મુઘલ વંશના શાસકો, બંગાળના શાસકો, રાજપૂત શાસન, શીખ સામ્રાજ્ય, મરાઠાઓનું સામ્રાજ્ય એના વિશે આપણે અભ્યાસ કર્યો.